કફ. કફ શબ્દનો અર્થ ઉધરસ, કફ, ખાંસી, ખાંસવું, ગળફો કાઢવો કે ઉધરસનો વ્યાધિ થાય છે. કફ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. લવ એન્ડ કફ કેન નોટ બી હિડન, અર્થાત પ્રેમ અને ઉધરસ છુપાવી શકાતા નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. કવર યોર માઉથ વેન યુ કફ, એટલે કે જ્યારે તમે ખાંસી ખાઓ ત્યારે મોઢું ઢાંકી દો. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.